हेलो फ्रेंड, वेलकम टू ओ डब्ल्यू एस એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે GSECL એટલે કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડમાં જે અલગ અલગ પોસ્ટ પર જે ભરતી બહાર પાડવામાં આવેલ છે, તો તે ભરતીમાં આપણે ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરી શકીએ તેના વિશે સંપૂર્ણપણે ડિટેલમાં આજના વિડીયોમાં માહિતી મેળવશું। તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં વિડીયો ગમે તો અવશ્ય લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, चैनल में नवा हो तो अवश्य चैनल ने सब्सक्राइब कर देजो। तो चलो मित्रों, वीडियो की शुरुआत करिए। तो सौथी पहला मित्रों, तमारे तमारा मोबाइल माथी अथवा तो लैपटॉप के पीसी माथी कोईपण एक इंटरनेट ब्राउजर ने ओपन कर लेवानु रहेशे अने त्या सर्च बॉक्स में तमारे टाइप करवानु रहेशे GSECL। जेवु मित्रों तमे GSECL टाइप करी अने तमे तेने सर्च करशो तो जे गुजरात स्टेट इलेक्ट्रिसिटी कॉर्पोरेशन लिमिटेड नी जे वेबसाइट छे ते तमने सौथी पहला जोवा मळशे www.gsecl.in। तो ते वेबसाइट ऊपर तमारे क्लिक करी देवानु रहेशे। जेवु मित्रों तमे ते वेबसाइट ऊपर क्लिक करशो एटले आ मुजबनी स्क्रीन तमारी सामे ओपन थई जशे कि ज्या मित्रों अहीं तमने जे मेनू जोवा मळे छे तेमां अहीं जे करियर नो जे ऑप्शन तमने जोवा मळे छे ते ऑप्शन ऊपर तमारे क्लिक करी देवानु रहेशे। और जेवु मित्रों तमे ते ऑप्शन ऊपर क्लिक करशो एटले आ मुजबनी स्क्रीन छे ते ओपन थई जशे कि ज्या मित्रों अहीं तमने विविध जे भरती छे तेनुं लिस्ट तमने जोवा मळशे। तेमां मित्रों सौथी पहेला जे तमने ऑप्शन जोवा मळशे जे टेक्निकल छे, ते सिवाय मिकेनिकल छे, ते सिवाय लैब टेस्टर छे, नर्स छे, तो तेना माटेनी मित्रों अहीं भरती छे ते बहार पाडवामां आवेल छे। तो तेनी सामे अहीं क्लिक हियर नो ऑप्शन तमने जोवा मळे छे, तो ते ऑप्शन ऊपर तमारे क्लिक करी देवानुं रहेशे। जेवु मित्रों तमे ते ऑप्शन ऊपर क्लिक करी देशो तो फरीथी नवा टेबमां तमारी सामे आ मुजबनी एक स्क्रीन छे ते ओपन थई जशे कि ज्या मित्रों अहीं सौथी पहेला तो तमारे रजिस्ट्रेशन करवुं पड़शे। हवे मित्रों जो तमे ऑलरेडी आ पोर्टल ऊपर रजिस्ट्रेशन करेल होय तो अहीं रजिस्ट्रेशन कैंडिडेट लखेल छे तेना ऊपर क्लिक करी अने तमारे लॉगिन करी लेवानुं रहेशे। परंतु मित्रों हजी सुधी तमे आ पोर्टल ऊपर तमारुं रजिस्ट्रेशन नथी करेल तो अहीं न्यू यूजर ऊपर तमारे क्लिक करी देवानुं रहेशे। जेवु मित्रों तमे न्यू यूजर ऊपर क्लिक करशो तो फरीथी आ मुजब तमने स्क्रीन छे ते जोवा मळशे कि ज्यां मित्रों अहीं तेमनी जे कंडीशन छे ते तमारे वाची लेवानी रहेशे। त्यार पछी मित्रों अहीं आई हेव रीड एग्री ऊपर तमारे क्लिक करी देवानुं रहेशे। त्यार पछी अहीं कंटीन्यू ना बटन ऊपर क्लिक करी देवानुं रहेशे। जेवु मित्रों तमे कंटीन्यू ना बटन ऊपर क्लिक करी देशो तो फरीथी तमारी सामे आ मुजबनुं एक स्क्रीन छे ते ओपन थई जशे कि ज्यां मित्रों अहीं तमारो जे ते मोबाइल नंबर होय छे ते मोबाइल नंबर अहीं तमारे टाइप करी देवानो रहेशे। त्यार पछी मित्रों अहीं जे वेरीफाई मोबाइल नंबर नो तमने जे ऑप्शन जोवा मळे छे तेना ऊपर तमारे क्लिक करी देवानो रहेशे, जेथी करी तमे जे मोबाइल नंबर अहीं आपेल छे ते मोबाइल नंबर मां एक वन टाइम पासवर्डनो मेसेज आवशे કે જે પાસવર્ડ મિત્રો આ બોક્સમાં તમારે લખી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે ઓટીપી ટાઈપ કરી અને વેરીફાઈ ઓટીપીના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં અહીંથી સૌથી પહેલા તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે કે તમે કઈ પોસ્ટ ઉપર તમે એપ્લાય કરવા માંગો છો। ત્યાર પછી અહીંથી તમારે તમારું ઈમેલ આઈડીને અહીં ટાઈપ કરી દેવાનું રહેશે। અહીંથી તમારે કોઈ પણ એક સિક્યુરિટી ક્વેશ્ચનને સિલેક્ટ કરી લેવાનો રહેશે। હવે તેનો જે તે આન્સર આવતો હોય તે આન્સર અહીં તમારે ટાઈપ કરી દેવાનો રહેશે। અહીં તમારે જે તે પાસવર્ડ રાખવો હોય તે પાસવર્ડને ટાઈપ કરી દેવાનો રહેશે। તે જ પાસવર્ડને કન્ફર્મ માટે આ બોક્સમાં ફરીથી ટાઈપ કરી દેવાનો રહેશે। ત્યાર પછી અહીં જે તમને કેપ્ચર કોડ જોવા મળે છે તે જ કેપ્ચર કોડ ફરીથી તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો રહેશે। ત્યાર પછી તમારે સબમિટના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો ફરીથી તમારે હોમ સ્ક્રીન ઉપર આવી જવાનું રહેશે અને અહીં રજીસ્ટર કેન્ડિડેટ લખેલ છે તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જેવું તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં અહીં મિત્રો તમને જે યુઝર આઈડી આપવામાં આવેલ છે તે યુઝર આઈડી લખી દેવાનું રહેશે। અહીં તમે જે તે પાસવર્ડ રાખેલ છે તે પાસવર્ડને અહીં લખી દેવાનું રહેશે। ત્યાર પછી સાઇન ઇનના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે લોગિન કરશો તમારે યુઝર આઈડી અને પાસવર્ડ વડે તો ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં અહીં તમારે કન્ટિન્યુના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું તમે કન્ટિન્યુના બટન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી સામે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે અને અહીં તમને એક અરજી ફોર્મ છે, એપ્લિકેશન ફોર્મ છે તે આપી દેવામાં આવશે કે જે એપ્લિકેશન ફોર્મમાં તમારે તમામ માહિતી છે તેને ફિલ કરી દેવાની રહેશે। તો અહીં મિત્રો તમારે સૌથી પહેલા તો તમારી જે તે પર્સનલ ડિટેલ હોય છે તેને ફિલ કરવાની રહેશે। તો મિત્રો જ્યાં રજીસ્ટ્રેશન કરતી વખતે તમે જે જોબ પસંદ કરી છે તે અહીં ઓટોમેટિક આવી જશે, તેમાં મિત્રો તમને કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા દેશે નહીં। ત્યાર પછી નીચે તમારે પર્સનલ ડિટેલ અને કોન્ટેક્ટ ડિટેલને ફિલ કરવાની રહેશે। તો અહીંથી સૌથી પહેલા તો તમારે ટાઇટલને સિલેક્ટ કરી લેવાનું રહેશે, તમને જે ટાઇટલ લાગુ પડતું હોય તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે।
અહીં તમારું ફર્સ્ટ નામ લખી દેવાનું રહેશે, અહીં પિતા અથવા તો પતિનું નામ લખી દેવાનું રહેશે, અહીં તમારી સરનેમ લખી દેવાની રહેશે, અહીં આ બોક્સમાં તમારા પિતા અથવા પતિનું નામ ફૂલ લખી દેવાનું રહેશે, પૂરેપૂરું નામ લખવાનું રહેશે, અહીં માતાનું નામ લખી દેવાનું રહેશે, અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે તમે પહેલેથી જ ગુજરાતના રહેવાસી છો કે કેમ। જો તમે ગુજરાતના રહેવાસી હોય તો યસ સિલેક્ટ કરવાનું, નહીંતર નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। અહીંથી તમારી જે તે કેટેગરી હોય છે તે કેટેગરીને સિલેક્ટ કરી લેવાની રહેશે, અહીંથી તમારે જેન્ડરને સિલેક્ટ કરી દેવાનું રહેશે। ત્યાર પછી અહીંથી તમારે કોઈ પણ એક આઈડી પ્રૂફ અહીં આપવાનું રહેશે। તો અહીં મિત્રો જેટલા આઈડી પ્રૂફ આપેલ છે, જેમ કે ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ છે, ઇલેક્ટ્રિકલ કાર્ડ છે, તે સિવાય આધાર કાર્ડ છે, તે સિવાય પાન કાર્ડ છે, તો અહીંથી તમારે જે તે આધાર કાર્ડ આપેલ છે, જે તે આધાર આપેલ છે, તેમાંથી તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટને સિલેક્ટ કરી લેવાનું રહેશે। તો આપણે અત્યારે ડ્રાઇવિંગ લાયસન્સને સિલેક્ટ કરી લેશું। હવે તમે જે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરેલ છે તેના જે નંબર હોય છે તે નંબર અહીં તમારે ટાઈપ કરી દેવાના રહેશે। ત્યાર પછી મિત્રો જે બોટ છે તેમાં મિત્રો તમે એપ્રેન્ટિસ કરેલ છે કે કેમ, જો તમે એપ્રેન્ટિસ કરેલ હોય તો અહીંથી તમારે યસ સિલેક્ટ કરી લેવાનું રહેશે, નહીંતર મિત્રો તમે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। જો તમે યસ સિલેક્ટ કરશો તો તેના જે રજીસ્ટ્રેશન નંબર છે તે રજીસ્ટ્રેશન નંબર અહીં તમારે લખી દેવાના રહેશે। ત્યાર પછી મિત્રો આગળ તમે જે એપ્રેન્ટિસ કરેલ છે તેમાં મિત્રો તમારા એમ્પ્લોય તરીકે એક્સચેન્જ કરાવેલ છે કે કેમ, જો તમે એક્સચેન્જ કરાવેલ હોય તો અહીં તમારે યસ સિલેક્ટ કરવાનું રહેશે અને તેના એક્સચેન્જના જે રજીસ્ટ્રેશન નંબર હોય છે તે નંબર અહીં તમારે લખી દેવાના રહેશે। જો તમે એક્સચેન્જ નો કરાવેલ હોય તો અહીં તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। અહીંથી મિત્રો તમારે મેરિટલ સ્ટેટસને સિલેક્ટ કરી દેવાનું રહેશે, અહીંથી તમારે નેશનાલિટીને સિલેક્ટ કરી દેવાની રહેશે અને અહીંથી તમારે લેંગ્વેજને સિલેક્ટ કરી દેવાની રહેશે। ત્યાર પછી ઇલિજિબિલિટીની ડિટેલ છે તે તમારે ફિલ કરવાની રહેશે, જેમ કે મિત્રો તમે જે GUVNL કંપની છે તે સિવાય તેની જે સહાયક કંપની છે તો તેમાં મિત્રો તમે જે હું કે નિવૃત્ત કર્મચારી છો કે કેમ તે મિત્રો તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે। જો તમે નિવૃત્ત કર્મચારી હોય તો અહીં તમારે યસ સિલેક્ટ કરવાનું રહેશે, નહીંતર તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો તમે માજી સૈનિક છો કે કેમ તે અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જો તમે માજી સૈનિક હોય તો યસ સિલેક્ટ કરવાનું રહેશે, નહીંતર તમે નો સિલેક્ટ તમારે કરવાનું રહેશે। તે સિવાય મિત્રો જે GUVNL કંપની છે તે સિવાય તેની જે સબ કંપની છે તેમાં તમે એમ્પ્લોય તરીકે કામ કરો છો કે કેમ તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે। જો તમે એમ્પ્લોય તરીકે કામ કરતા હોય તો અહીં તમારે યસ સિલેક્ટ કરવાનું, નહીંતર તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો તમારે હેન્ડીકેપની ડિટેલને ફિલ કરવાની રહેશે, તમે હેન્ડીકેપ છો કે કેમ તે તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે, હેન્ડીકેપ હોય તો યસ સિલેક્ટ કરી દેવાનું રહેશે અને તેનો પ્રકાર શું છે તે પ્રકાર અહીંથી સિલેક્ટ કરી દેવાનો રહેશે અને તેની ટકાવારી કેટલી છે તે અહીંથી તમારે લખી દેવાની રહેશે। જો હેન્ડીકેપ ન હોય તો અહીં તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે। અહીંથી તમારી જે તે જન્મ તારીખ હોય છે તે જન્મ તારીખ અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે। જેવી તમે જન્મ તારીખ સિલેક્ટ કરશો એટલે 30/12/2020 સુધીમાં તમારી જેટલી ઉંમર હશે તે ઉંમર અહીં ઓટોમેટિક આવી જશે, અહીં દિવસમાં, અહીં મહિનામાં અને અહીં યરમાં તમારી ઉંમર છે તે આવી જશે। ત્યાર પછી મિત્રો નીચે તમારે એડ્રેસ ફિલ કરવાનું રહેશે, તમારે અહીં બે એડ્રેસ આપવાના રહેશે, એક પરમાનન્ટ એડ્રેસ લખવાનું રહેશે અને એક કરંટ એડ્રેસ લખવાનું રહેશે। તો સૌથી પહેલાં અહીં પરમાનન્ટ એડ્રેસ લખવાનું, તો અહીં આ બોક્સમાં તમારું જે તે એડ્રેસ હોય તે એડ્રેસ લખી દેવાનું રહેશે। અહીંથી મિત્રો તમારું જે તે રાજ્ય હોય તે રાજ્યને અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે। અહીંથી તમારે તમારા જે તે ડિસ્ટ્રિક્ટ હોય છે તે ડિસ્ટ્રિક્ટને તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, અહીં તમારે સિટી અથવા તો ટાઉનનું નામ છે તે તમારે લખી દેવાનું રહેશે અને અહીં તમારા એરિયાનો પિનકોડ નંબર જે તે હોય તે પિનકોડ નંબર લખી દેવાનો રહેશે। જો મિત્રો તમારું કરંટ એડ્રેસ અને પરમાનન્ટ એડ્રેસ બંને સેમ હોય તો અહીં આ ચેકબોક્સમાં તમારે ટીક કરી દેવાનું રહેશે, નહીંતર મિત્રો તમારે કરંટ એડ્રેસ અને પરમાનન્ટ એડ્રેસ બંને અલગ અલગ હોય તો તમારે બંને અલગ અલગ ટાઈપ કરી દેવાનું રહેશે। તો નીચે તમારે કરંટ એડ્રેસ ફિલ કરવાનું રહેશે, અહીં તમારે એડ્રેસ લખી દેવાનું રહેશે, અહીંથી તમારા રાજ્યનું નામને સિલેક્ટ કરી દેવાનું રહેશે, અહીં તમારા જિલ્લાના નામને સિલેક્ટ કરી દેવાનું રહેશે, અહીં સિટી અથવા તો ટાઉનના નામને લખી દેવાનું રહેશે, અહીં તમારા એરિયાનો જે તે પિનકોડ નંબર હોય છે તે પિનકોડ નંબર લખી દેવાનો રહેશે। ત્યાર પછી મિત્રો અહીં નીચે તમને એક સેવ અને કન્ટિન્યુના બટન તમને જોવા મળશે, તે સેવ અને કન્ટિન્યુના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું મિત્રો તમે સેવ અને કન્ટિન્યુના બટન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે અને અહીં તમારે હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની ડિટેલને ફિલ કરવાની રહેશે। મિત્રો જે એજ્યુકેશન ક્વોલિફિકેશનની ડિટેલ છે તે તમે કઈ જોબ પસંદ કરેલ છે તેના ઉપર ડિપેન્ડ કરશે કે તેમાં જે શૈક્ષણિક લાયકાત હશે તે પ્રમાણે અહીં તમને જોવા મળશે।
तो आपणे जे मिकेनिकल नी जॉब पसंद करेल छे तो तेमा मित्रों एसएससी एटले के धोरण 10 पास अने डिप्लोमा बन्ने नी डिटेल ने फिल करवानी रहेशे। तो सौथी पहेला तो तमारे धोरण 10 नी डिटेल एसएससी नी डिटेल ने फिल करवानी रहेशे। तमे धोरण 10 छे ते कई संस्थामांथी कई स्कूलमांथी पास करेल छे ते स्कूलनुं नाम अहीं लखी देवानुं रहेशे। क्या बोर्ड माथी पास करेल छे ते बोर्ड नुं नाम अहीं लखी देवानुं रहेशे। तमे क्या वर्षे पास करेल छे ते वर्ष अहींथी सिलेक्ट करी लेवानुं रहेशे। तमने केटली टकावारी मळेल छे ते टकावारी अहीं तमारे लखी देवानी रहेशे। त्यार पछी नीचे तमारी डिप्लोमानी डिटेल छे तेने फिल करवानी रहेशे। तो अहींथी तमारे डिप्लोमाना स्टेप छे तेने तमारे प्रकार सिलेक्ट करी देवानो रहेशे। त्यार पछी तमे डिप्लोमा कई स्कूल कई संस्थामांथी तमे पास करेल छे ते संस्थानुं नाम अहीं लखी देवानुं रहेशे। तमे डिप्लोमा कई युनिवर्सिटीमांथी पास करेल छे ते युनिवर्सिटीनुं नाम अहीं लखी देवानुं रहेशे। क्या वर्षे तमे डिप्लोमा पास करेल छे ते वर्ष अहींथी तमारे सिलेक्ट करी देवानुं रहेशे। ते सिवाय ग्रेड सिस्टम शुं हती, तमारे टकावारी हती के ग्रेड सिस्टम हती ते तमारे अहींथी सिलेक्ट करी देवानी रहेशे। ते सिवाय तेनुं मित्रों जे विभाग होय छे डिविजन होय छे ग्रेड होय छे ते केटलुं हतुं ते अहीं लखी देवानुं रहेशे। अने अहीं तमारे तेमनी टकावारी होय तो टकावारी तमारे लखी देवानी रहेशे। त्यार पछी फरीथी तमारे सेव अने कंटिन्यूना बटन उपर क्लिक करी देवानुं रहेशे। जेवो मित्रों फरीथी तमे सेव अने नेक्स्टना बटन उपर क्लिक करशो तो मित्रों फरीथी तमारी सामे आ मुजबनी स्क्रीन ओपन थई जशे अने तमारी अरजी त्रीजा स्टेपमां आवी जशे। त्रीजा स्टेपमां तमारे तमारो फोटोग्राफ अने सिग्नेचर बंनेने अहीं अपलोड करवाना रहेशे। तो अहीं सौथी पहेला तो तमारे फोटोग्राफ ने अपलोड करवानो रहेशे। तमे फोटोग्राफ अपलोड करो ते पहेला तमारो जे स्कैन करेल फोटो छे तेनी साइज ओछामां ओछी 50 KB होवी जोईए अने वधुमां वधु 80 KB सुधीनी तेनी साइज होवी जोईए। ते फाइलनुं फॉर्मेट छे ते JPG अथवा तो JPEG अथवा तो PNG अथवा तो BMP फॉर्मेट ज होवुं जोईए। हवे फोटो अपलोड करवा माटे अहीं चोइस फाइलना ऑप्शन उपर तमे क्लिक करशो तो डिवाइस ओपन थई जशे कि ज्यां तमे स्कैन करेल फोटो होय ते फोटाने तमे सिलेक्ट करशो। त्यार पछी मित्रों अहीं तमने जे अपलोडनुं बटन जोवा मळे छे ते अपलोडना बटन उपर क्लिक करशो तो अहीं तमारो फोटोग्राफ छे ते अपलोड थई जशे। एवज रीते मित्रों अहीं तमारे नीचे तमारी सिग्नेचर ने अपलोड करवानी रहेशे। हवे सिग्नेचर नी साइज पण मित्रों तमारे ओछामां ओछी 50 KB अने वधुमां वधु 80 KB सुधीनी जोवी जोईए। ते फाइलनुं फॉर्मेट पण मित्रों तमारे JPG अथवा तो JPEG अथवा तो PNG अथवा तो BMP होवुं जोईए। हवे मित्रों सिग्नेचर अपलोड करवा माटे पण तमारे चोइस फाइलना ऑप्शन उपर क्लिक करी तमारा डिवाइसमांथी तमे जे स्कैन करेल सिग्नेचर छे तेने तमारे सिलेक्ट करी लेवानी रहेशे। त्यार पछी अहीं अपलोडनुं तमने जे बटन जोवा मळे छे ते बटन उपर तमारे क्लिक करी देवानुं रहेशे। त्यार पछी मित्रों तमे फोटो अने सिग्नेचर बंनेने अपलोड करी दियो एटले फरीथी तमारे सेव एंड कंटिन्यू ना बटन उपर तमारे क्लिक करी देवानुं रहेशे। त्यार पछी मित्रों तमने अहीं तमारुं फॉर्म छे ते प्रीव्यू मां आवशे अने नीचे मित्रों अहीं तमने डिक्लेरेशन छे ते जोवा मळशे। ते डिक्लेरेशन तमारे वाँची लेवानुं रहेशे अने अहीं तमारे तेने एक्सेप्ट करी लेवानुं रहेशे। त्यार पछी तमारे अहीं जे प्रोसेस फॉर पेमेंट ना ऑप्शन उपर तमारे क्लिक करी देवानुं रहेशे। त्यार पछी मित्रों तमारे अहीं ऑनलाइन फी छे ते भरी देवानी रहेशे अने तमारे अहीं फॉर्म नी प्रिंट पण काढी લેવાની રહેશે। ત્યાર પછી મિત્રો તમને જે એપ્લિકેશન નંબર આપવામાં આવે તે એપ્લિકેશન નંબરને મિત્રો તમારે સાચવવાનો રહેશે કારણ કે ભવિષ્યમાં જ્યારે આ પરીક્ષા માટેના જે કોલ લેટર જ્યારે ડાઉનલોડ કરવાના થશે ત્યારે તમારે તે એપ્લિકેશન નંબરની જરૂર છે તે પડશે। તો મિત્રો આશા રાખું છું કે વિડીયો છે તે તમને પસંદ પડ્યો હશે। તો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, चेनल में नवा हो तो अवश्य चेनल ने सब्सक्राइब कर देजो। हजू पण तमारे कोई पण प्रकार तमने प्रश्न हो तो अवश्य नीचे कॉमेंट बॉक्स में जरूर जणावजो। तो फरी मळीशुं एक नवा टॉपिक साथ एक नवा विडियो में। त्या सुधी जय हिंद।